नमस्ते विद्यार्थी मित्रों, धोरण छ विषय संस्कृत पाठ छ सप्त वासराहा। सप्त एटले सात, वासराहा एटले वार। सप्ताहना सात दिवसों आज आपणे तेनो अभ्यास करीशुं। तो दरेक विद्यार्थी पाठ्यपुस्तकमां पाठ छ खोलीने तैयार राखे। विद्यार्थी मित्रों, पेज नंबर 22। सप्त वासराहा। सप्त एटले सात, वासराहा एटले वार, सात वार। के जे सप्ताहना सात दिवसों होय, सोमवार, मंगळवार, बुधवार वगैरे, तो आजे आपणे तेनो अभ्यास करीशुं। अहीं आपेलुं छे कि कह वासरह। कह एटले क्यो, वासरह एटले वार छे। क्यो वार छे? अहीं कहनो अर्थ आपणे लेशुं क्यो, वासरह एटले वार छे। क्यो वार छे? तो अहीं आपेलुं छे अध्य। अध्यनो अर्थ शुं थशे? आजे। अध्यनो अर्थ थशे आजे। मंगळवासरह। मंगळवासरहनो अर्थ शुं थाय? मंगळवार छे, કે આજે મંગળવાર છે। સ્વઃ બુધવાસરઃ। સ્વઃનો અર્થ શું થાય? આવતીકાલે। સ્વનો અર્થ થાય આવતીકાલે। કયો વાર બતાવેલો છે અહીં? બુધવાસરઃ એટલે કે બુધવાર। આવતીકાલે બુધવાર છે। यह सोमवासर। आने शू वंचाय? यह। यह सोमवासर। यह नो अर्थ शू थाय? गई काले। गई काले कयो वार हतो? सोमवार। गई काले सोमवार हतो। कह नो अर्थ शू थाय? क्यो। अहीं आपणे लखी दई કહનો અર્થ અહીં શું લેવાનો છે? ક્યો। અધ્યનો અર્થ શું થશે? અધ્ય એટલે આજે। સ્વહનો અર્થ શું થશે? આવતીકાલે। સ્વહનો અર્થ થશે આવતીકાલે। યહનો અર્થ શું થશે? ગઈ કાલે। વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખવાનું, અધ્યનો અર્થ શું થાય? આજે। અધ્ય એટલે આજે, સ્વઃ એટલે આવતીકાલ, અને યઃ એટલે ગઈકાલ। તો અહીં હવે આપેલું છે કે લિખતું, લખવાનું છે આપણે, આ યાદ રાખીને। અધ્ય આજે, સ્વઃ આવતીકાલે, યઃ ગઈકાલે। તો અહીં આપેલું છે કે અધ્ય શુક્રવાસરઃ। આનો અર્થ શું થાય? કે આજે। અધ્યનો અર્થ શું થાય? આજે। શુક્રવાસરઃ એટલે શુક્રવાર છે, આજે શુક્રવાર છે। અહીં યહનો અર્થ શું થાય? યહ એટલે ગઈકાલ। તો ગઈકાલે કયો વાર હોય? જો આજે શુક્રવાર હોય તો ગઈકાલે કયો વાર હોય? તો ગઈકાલે ગુરુવાર હોય। તો અહીં આપણે લખવાનું કે યહ ગુરુવાસરઃ। ગુરુવાસરઃ આનું આપણે ગુજરાતી અહીં લખીશું। યહ એટલે ગઈકાલે, કે ગઈકાલે ગુરુવાર હતો। ત્યાર પછી સ્વઃ। સ્વનો અર્થ શું થાય? આવતીકાલ। તો આવતીકાલે કયો વાર હોય? કે આજે શુક્રવાર છે, ગઈકાલે ગુરુવાર હતો, તો હવે આવતીકાલે કયો વાર થાય એ અહીં આપણે લખવાનું છે। તો આવતીકાલે કયો વાર થાય? શનિવાસરઃ। શનિવાસરઃ એટલે આવતીકાલે શનિવાર છે, આવતીકાલે શનિવાર છે।
તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે અધ્યનો અર્થ શું થાય આજે, યહનો અર્થ ગઈકાલ અને સ્વનો અર્થ આવતીકાલ. અહીં આપેલું છે કે આજે શુક્રવાર છે તો ગઈકાલે કયો વાર હોય? ગુરુવાર હોય. તો આવતીકાલે કયો વાર હોય? ગઈકાલે ગુરુવાર હતો, આજે શુક્રવાર છે તો આવતીકાલે કયો વાર હોય? શનિવાર. હવે એવી જ રીતે બીજું છે, અધ્ય રવિવાસરઃ, કે આજે રવિવાર છે. અહીં આપણે તેનું ગુજરાતી લખીશું કે આજે રવિવાર છે. તો હવે આજે રવિવાર છે તો આવતીકાલે કયો વાર હોય? સ્વ એટલે આવતીકાલ. તો આવતીકાલે કયો વાર હોય? સોમવાર. તો અહીં આપણે લખીશું સોમવાસરઃ, સોમવાસરઃ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે સંસ્કૃતમાં વાર લખો ત્યારે તમારે ત્યાં શું લખવાનું? વાસરઃ. વાસરનો અર્થ શું થાય? વાર. કે આવતીકાલે સોમવાર છે એનું ગુજરાતી આપણે અહીં લખીશું કે આવતીકાલે સોમવાર છે. યહ, યહનો અર્થ શું થાય? ગઈકાલ. તો ગઈકાલે કયો વાર હોય? આજે રવિવાર છે, આવતીકાલે સોમવાર છે, તો ગઈકાલે કયો વાર હોય? આજે રવિવાર હોય તો ગઈકાલે કયો વાર હોય? શનિવાસરઃ એટલે કે શનિવાર. તો આપણે અહીં લખીશું શનિવાસરઃ, એટલે આપણે અહીં ગુજરાતી તેનો લખીશું કે ગઈકાલે શનિવાર હતો, ગઈકાલે શનિવાર હતો. ત્યાર પછી છે યોગ્ય વાક્યની રચયત, કે યોગ્ય વાક્યની રચના કરો. તો અહીં આપણે તમે આમાંથી કોઈ પણ વાર લઈને આ ત્રણ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવી શકો. જે આપણે ઉપર વાક્ય બનાવેલા હતા એ રીતે. તો આપણે પહેલાં તેનું ગુજરાતી જાણી લઈએ. અધ્યનો અર્થ શું થાય? આજે. સ્વહનો અર્થ શું થાય? આવતીકાલ. યહનો અર્થ શું થાય? ગઈકાલ. રવિવાસરઃ એટલે રવિવાર. સોમવાસરઃ એટલે સોમવાર. મંગળવાસરઃ તેનો અર્થ થાય મંગળવાર. બુધવાસરઃ તેનો અર્થ થાય બુધવાર. ગુરુવાસરઃનો અર્થ થાય ગુરુવાર. શુક્રવાસરઃનો અર્થ થાય શુક્રવાર. અને શનિવાસરઃનો અર્થ થાય શનિવાર. હવે આપણે વાક્ય બનાવીએ. અધ્યનો શબ્દનો ઉપયોગ કરી આપણે અહીં લખી કે અધ્ય, અહીં જો આગળ શુક્રવારને રવિવારનું આવી ગયું તો એ પછીનો વાર આપણે લઈએ. અહીં આપણે લઈએ મંગળવાર, કે આજે મંગળવાર છે. અધ્ય મંગળ વાસરઃ. સ્વઃ, આજે મંગળવાર હોય તો આવતીકાલે કયો વાર થાય? બુધવાસરઃ. તો આપણે અહીં લખીશું બુધવાસરઃ. અને યહ, યહ એટલે શું થાય? ગઈકાલ. તો ગઈકાલે કયો વાર હોય? આજે મંગળવાર છે, આવતીકાલે બુધવાર છે, તો ગઈકાલે કયો વાર હોય? તો એ આપણે અહીં લખવાનું સોમવાસરઃ. ત્યાર પછી આપણે બીજું વાક્ય બનાવીએ આવી રીતે. હવે યહનો ઉપયોગ કરીને આપણે બનાવીએ કે યહ શુક્રવાસરઃ. અહીં આપણે લઈએ કે શુક્રવાસરઃ, કે ગઈકાલે શુક્રવાર હતો તો આજે કયો વાર થાય? ગઈકાલે શુક્રવાર હતો તો આજે કયો વાર થાય?
तो અહીં આપણે લખીશું ગુરુ વાસરહ। વિદ્યાર્થી મિત્રો અહીં કીધું કે ગઈ કાલે શુક્રવાર છે તો આજે કયો વાર થાય તો અહીં આપણે લખીશું શનિવાસરહ। આજે શનિવાર, ગઈ કાલે શુક્રવાર હતો તો આવતીકાલે કયો વાર હોય એ આપણે અહીં લખીશું। તો આવતીકાલે કયો વાર હોય, આજે શનિવાર છે તો આવતીકાલે રવિવાસરહ। ત્યાર પછી અહીં આપેલું સ્વઃ આપેલું છે કે સ્વઃ બુધવાસરહ, કે આવતીકાલે બુધવાર છે તો આજે કયો વાર હોય, આવતીકાલે બુધવાર છે તો આજે કયો વાર હોય એ આપણે અહીં લખીશું। તો આજે મંગળવાર હોય તો આપણે અહીં લખીશું અધ્ય મંગળવાસરહ। યહ, તો ગઈકાલે કયો વાર હોય, સોમવાસરહ। આજે મંગળવાર છે તો ગઈકાલે સોમવાર હોય અને આવતીકાલે બુધવાર। આ રીતે તમે અલગ અલગ વાક્ય બનાવી શકો। ત્યાર પછી પેજ નંબર 23 પર, પેજ નંબર 23 સ્વાધ્યાય, વિચાર કરો અને કહો અધ્ય કહો વાસરહ। તો તેનું ગુજરાતી આપણે અહીં લખીશું કે આજે કયો વાર છે, તો અહીં તમે લખી શકો અધ્ય બુધવાસરહ, આજે બુધવાર છે। આપણે અહીં તેનું ગુજરાતી લખીશું કે આજે બુધવાર છે। સ્વઃ કહ વાસરહ, તો આવતીકાલે કયો વાર હોય, કે આજે બુધવાર છે તો આવતીકાલે કયો વાર હોય, પહેલાં તેનું આપણે ગુજરાતી કરીએ। સ્વઃ એટલે આવતીકાલે, કહ એટલે કયો, વાસરહ એટલે વાર છે, તો આવતીકાલે કયો વાર છે, આજે બુધવાર હોય તો આવતીકાલે ગુરુવાર હોય। તો આપણે અહીં લખીશું કે આવતીકાલે ગુરુવાર છે, ગુરુવાર છે। હવે આપણે આગનો જવાબ છે સ્વઃ કહ વાસરહ, એનો આપણે જવાબ લખીશું કે સ્વઃ ગુરુવાસરહ। પહેલાં આપણે તેનું ગુજરાતી કર્યું, પછી આપણે તેનો સંસ્કૃત કરીશું। અહીં છે કે અધ્ય કહ વાસરહ, તેનું ગુજરાતી શું થાય કે આજે કયો વાર છે, તો એનો જવાબ અહીં આપેલો છે કે અધ્ય બુધવાસરહ, કે આજે બુધવાર છે। પછી પ્રશ્ન પૂછેલો છે કે આજે બુધવાર છે તો આવતીકાલે કયો વાર હોય, તો પહેલાં આપણે તેનું ગુજરાતી કર્યું કે આવતીકાલે કયો વાર છે, પછી આપણે તેનો જવાબ લખ્યો કે સ્વઃ ગુરુવાસરહ, આવતીકાલે ગુરુવાર છે। ત્યાર પછી આપેલું છે કે સ્વઃ રવિવાસરહ, સ્વઃનો અર્થ શું થાય, આવતીકાલે રવિવાર છે, કે આવતીકાલે રવિવાર છે। તો યહ કહ વાસરહ, યહ એટલે ગઈકાલે કયો વાર હોય, આવતીકાલે રવિવાર છે તો ગઈકાલે કયો વાર હોય, તો ગઈકાલે કયો વાર હોય। વિદ્યાર્થી મિત્રો, સ્વઃનો અર્થ શું થાય, આવતીકાલ। એમ આવતીકાલે કહી દીધું કે રવિવાર છે, તો આજે કયો વાર હોય તો રવિવાર આવે, તો આજે શનિવાર હોય તો જ આવતીકાલે રવિવાર આવે। તો હવે આવતીકાલે રવિવાર છે એટલે આપણે અહીં સમજીશું, આવતીકાલ આજે અને ગઈકાલ,
આ રીતે આપણે તેની સમજ મેળવીશું. અહીં આપેલું છે કે આવતીકાલે રવિવાર છે. આજ આવતીકાલે રવિવાર છે તો આજે કયો વાર હોય? તો આજે શનિવાર હોય. આજે શનિવાર હોય તો જ આવતીકાલે રવિવાર હોય. તો આજે શનિવાર હોય તો ગઈકાલે કયો વાર હોઈ શકે? ગઈકાલે શુક્રવાર હોય. આ રીતે તેનો જવાબ આપણે મેળવી શકીએ. આવો પ્રશ્ન પૂછ્યો હોય તો પહેલાં તમારે લખી લેવાનું કે આવતીકાલે કયો છે? રવિવાર છે. તો રવિવાર કાલે છે તો આજે કયો વાર હોય? શનિવાર. આજે શનિવાર હોય તો ગઈકાલે કયો વાર હોય? શુક્રવાર. તો અહીં આપણે લખીશું જવાબ શુક્રવાસર. આ તેનો જવાબ છે કે ગઈકાલે શુક્રવાર હતો. ત્યાર પછી કોષ્ટક પૂર્ણ કરવાનું છે. યહ એટલે ગઈકાલ, અદ્ય એટલે આજે, અને સ્વહ એટલે આવતીકાલે. તો હવે અહીં આપેલું છે કે ગઈકાલે રવિવાર હતો, રવિવાસર. ગઈકાલે રવિવાર હતો તો આજે કયો વાર હોઈ શકે? તો આજે સોમવાર હોય. તો આપણે અહીં લખીશું સોમવાસર. હવે આજે સોમવાર છે તો કાલે કયો વાર હોય? તો અહીં આપણે લખીશું મંગળવાર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? જો યહ નો અર્થ શું થાય? ગઈકાલ. અધ્યનો અર્થ થાય આજે, અને સ્વનો અર્થ થાય આવતીકાલે. તો અહીં ગઈકાલનો વાર આપેલો છે કે ગઈકાલે રવિવાર હતો. તો ગઈકાલે રવિવાર હોય તો આજે કયો વાર થાય? સોમવાર. આજે સોમવાર હોય તો આવતીકાલે કયો વાર થાય? મંગળવાર. હવે બીજું કે ગુરુવાસર, કે આજે ગુરુવાર છે. આજનો વાર ગુરુવાર છે તો ગઈકાલે કયો વાર હોય? બુધવાર. તો આપણે અહીં લખીશું બુધવાસર. કે બુધવાર છે, બુધવાર હતો, ગુરુવાર છે, અને આવતીકાલે કયો વાર હોય? આજે ગુરુવાર છે. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો કે આજે ગુરુવાર છે તો ગઈકાલે કયો વાર હોય? બુધવાર. ગઈકાલે બુધવાર હતો, આજે ગુરુવાર છે, અને આવતીકાલે કયો વાર આવશે? ગુરુવાર પછી કયો વાર આવે? તો કે શુક્રવાસર. એ આપણે અહીં લખીશું શુક્રવાસર. ત્યાર પછી આવતીકાલનું આપેલું છે કે આવતીકાલે શનિવાર છે. આવતીકાલે શનિવાર છે તો આજે કયો વાર હોય? તો આજે શુક્રવાર હોય. તો આપણે લખીશું શુક્રવાસર. કે ગઈકાલે શનિવાર છે તો આજે શુક્રવાર હોય. તો આજે શુક્રવાર હોય તો ગઈકાલે કયો વાર હોય? એ આપણે અહીં લખીશું. તો ગઈકાલે ગુરુવાસર હોય, ગુરુવાર હોય. ત્યાર પછી આપેલું છે કે આજે ગઈકાલે, યહનો અર્થ શું થાય? ગઈકાલ. કે ગઈકાલે બુધવાર છે તો આજે કયો વાર હોય? ગુરુવાસર. ગઈકાલે બુધવાર હતો તો આજે ગુરુવાર હોય. આજે ગુરુવાર હોય તો આવતીકાલે શુક્રવાર હોય. એટલે આપણે અહીં લખીશું શુક્રવાસર. છેલ્લું આપેલું છે કે આવતીકાલે શુક્રવાર છે. તો આવતીકાલે શુક્રવાર હોય તો આજે કયો વાર હોય? એ આપણે અહીં લખીશું ગુરુવાસર. આજે ગુરુવાર છે તો ગઈકાલે કયો વાર હોય? એ અહીં લખવાનું. તો બુધવાસર. વિદ્યાર્થી મિત્રો, હવે આ કોષ્ટક તમને પૂર્ણ કરતા આવડી ગયું હશે. યહ નો અર્થ શું થાય? ગઈકાલ. અધ્ય નો અર્થ શું થાય? આજે. અને સ્વહનો અર્થ શું થાય? આવતીકાલે. આમાંથી તમને કોઈ પણ આપેલું હોય, યહ આપેલું હોય, અને અધ્ય અને સ્વહ લખવાનું હોય, તો પહેલાં તમારે વિચારવાનું કે ગઈકાલે રવિવાર હતો તો આજે કયો વાર હોઈ શકે? આજે સોમવાર હોય તો આ
આવતીકાલે મંગળવાર એ રીતે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3. પ્રથમો વારહ સોમવાસરહ તતશ્ચ મંગલવાસરહ બુધવાસરશ્ચ ગુરુવાસરશ્ચ તતશ્ચ શુક્રવાસરહ શનિવાસરશ્ચ રવિવાસરશ્ચ વારાણામ પરિવારહ. અહીં શું કહે છે કે પહેલો વાર સોમવાર, પછી મંગળવાર, બુધવાર, પછી ગુરુવાર ને પછી શુક્રવાર, શનિવાર અને રવિવાર વારોના પરિવાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં પાઠ 6 છે સપ્તવાસરાએ પૂરો કરીએ છીએ. અને હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે અધ્ય એટલે સ્વહ એટલે અને યહ એટલે શું થાય. તો આવી રીતે કોષ્ટક હોય તો વિચારીને વ્યવસ્થિત લખવાનું છે. અસ્તુ. જય હિન્દ. વંદે માતરમ.